હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ ઓસોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો આજે આપણે બનાવવાના છે ખૂબ જ જોરદાર દેશી ગુજરાતી થાળી કે જે આપણા બાપ દાદા વખતની છે. મને લાગે છે કે આવા વિડીયો બહુ જ યુટ્યુબ પર ઓછા હશે, તો તમે ખાસ જોજો અને આ રીતે બનાવજો. અને મને પાકી ખાતરી છે કે આ રેસીપીમાં તમને ખૂબ જ મજા આવશે. તો હંમેશાની માફક આપણે સૌપ્રથમ આપણે રસોઈની શરૂઆત કરીશું આપણો ચૂલો પ્રગટાવીને. મિત્રો આજે આપણે બનાવવાના છે લૂણીનું શાક. લૂણી છે એ આપણી ખૂબ જ દેશી લોકપ્રિય ભાજી છે જે ઘણા સમયથી લોકો ઉપયોગ કરતા આવ્યા છે. ખાસ કરીને આપણા બાપ દાદાના સમયમાં આ ભાજીનો ઉપયોગ ખૂબ જ થતો, અને હું તમને આજે શીખડાવીશ એની એકદમ સિમ્પલ અને દેશી રેસીપી કે જેવી ગામડાના લોકો પસંદ કરે છે અને આજે પણ ખાઈએ છીએ અમે લોકો. અને મારી પર્સનલ ફેવરેટ ભાજીમાંથી એક ભાજી છે આ. તો તમે આ લૂણી હોય, આ ટાઈપની લૂણી હોય એ ચોક્કસ લઈ લેજો. જો આજુબાજુમાં ક્યાંય તમને જડી જાય તો માર્કેટમાં ક્યારેય પણ જડી જાય. આ લૂણી હોય છે નોર્મલ જે ગ્રાઉન્ડ હોય છે એમાં ઉગતી હોય છે, તો સારી તમને દેખાય તો ત્યાંથી લઈ લેવી. વાડીના આજુબાજુના વિસ્તારોમાં ઉગતી હોય છે, વાડીમાં ખડ તરીકે ઉગતી હોય છે. તો આ જે લૂણી છે એને મિત્રો આ રીતે આપણે સમારી લેશું. એના જે દાંડલા હોય એ તમારે જવા ન દેવા, એ પણ આપણે ઉપરથી જે કૂણા હોય વાપરી લેવા, કારણ કે એનો એક મીઠાશવાળો ટેસ્ટ હોય છે જે આપણી ભાજીને ખૂબ જ રસપ્રદ બનાવે છે. તો મિત્રો આપણે ભાજીને સમાર્યા બાદ આપણે સારી રીતે આને ધોઈ લઈશું. અને બીજી તરફ હું શરૂઆત કરીશ એના વઘારની, જેના માટે આપણે લસણની જરૂર પડશે. આપણે મિત્રો અહીંયા ખૂબ જ સારી એવી માત્રામાં લસણ લેશું. ખાસ કરીને શિયાળામાં, ચોમાસા પછી જ્યારે આ ભાજી ખૂબ સારી રીતે અવેલેબલ હોય છે, ઉપલબ્ધ હોય છે, ત્યારે આપણે એનો ભરપૂર ઉપયોગ કરી શકીએ છીએ. તો આપણે મિત્રો લસણ હોય છે એને ફોલ્યા બાદ એમાં નાખીશું લાલ મરચું અને એને સારી રીતે કૂટી લેશું, વાટી લેશું. અને મિત્રો આજ તમારે જો મારો જે ખાંડણી દસ્તો છે પથ્થરનો, એ તમારે ઓનલાઈન લેવો હોય તો મળી જશે. એની હું લિંક તમને નીચે આપી દઉં છું. મારું માટીનું વાસણ બી મળી જશે. તો મિત્રો સૌપ્રથમ આપણે થોડું તેલ ગરમ કરીશું. તેલ ગરમ કર્યા બાદ આપણે એમાં લસણની કળીઓ નાખીશું. થોડું તમે લસણની કટકી નાખવી હોય તો એ બી નાખી શકો છો, એનો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. આખું લસણ અને લસણની ચટણી હોય છે, એનો બેનું કોમ્બિનેશન છે એ મને પર્સનલી ખૂબ જ ગમે છે. અને ટ્રેડિશનલી બી આપણે આ રીતે આ રેસીપીને કરતા હોઈએ છીએ. તો બે રીતે આપણે લસણ નાખી શકીએ છીએ. ને જે લોકો લસણ નથી ખાતા, ડુંગળી નથી ખાતા, એ લોકો ખાલી જીરું અને તેલ એમાં પણ વઘાર કરી શકે છે કોઈ પણ વસ્તુ નાખ્યા વગર, તો બી આ ભાજી ખૂબ જ સારી બનશે. તો જ્યારે તમારું લસણ પાકી જાય ત્યારે આપણે એમાં ભાજી નાખી દઈશું. અને ખાસ એક વાત યાદ રાખજો કે ભાજીમાં જે ભીનાશ હોય, ભેજ હોય, એનું પ્રમાણ હોવું જોઈએ. એટલે કે ભાજી તમારી ભીની હોવી જોઈએ નાખવાટાણે, તો સારો વઘાર બેસશે. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખજો. મીઠું નાખવામાં ખૂબ જ ધ્યાન રાખજો, કારણ કે આ ભાજી જ્યારે આપણે પકવીશું ત્યારે ખૂબ જ ઓછી બની જશે, જેથી કરીને આ શાક ખારું થઈ શકે છે. અમારું શાક જેવો થોડીક વારમાં મિત્રો તૈયાર છે. ખૂબ જ સહેલું છે બનાવવા અને ખૂબ જ ટેસ્ટી. ખાસ કરીને ખીચડી અને બાજરાના રોટલા અરે ખૂબ જ મજા આવે છે. તો મિત્રો હજી આની સાથે હું તમને બે રેસીપી બીજી બી બતાવીશ, જે બી આપણી જૂની રેસીપી છે પરંપરાગત, અને એનો બી સારો એવો ટેસ્ટ હોય છે. અને આના સાથે ખાસ કરીને ખૂબ જ સારી ખાવામાં મજા આવે છે, સારી લાગે છે, ટેસ્ટી લાગે છે. તો એના માટે મિત્રો હું સૌપ્રથમ છે એ આપણે કોબી લેશું. એક મીડિયમ સાઇઝની કોબી લઈ લઈએ, ખૂબ નાની બી નહીં અને મોટી બી નહીં, જેથી કરીને આપણે એનો એક સંભારો બનાવી શકીએ દેશી સ્ટાઇલમાં. બિલકુલ સિમ્પલ સંભારો હશે કે જે રાત્રિના ભોજનમાં, એટલે કે વાળુમાં હોય છે ગામડાઓમાં ખાસ કરીને, અને કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં બી ઘણા બધામાં હોય છે. એમાં લોકો બીજા નો નાખવાના મસાલા બી નાખતા હોય છે, પણ હું આજે તમને શીખડાવીશ એકદમ સિમ્પલ રેસીપી એની. આવી રીતે આપણે એને ઝીણું સમારી લેશું. બિલકુલ ઝીણું એને સમારી લઈએ તો તમે જોઈ લ્યો. મિત્રો આ જે કોબી હોય છે એની ખાવાની મજા જ કંઈક ઓર હોય છે તાજી કોબીની. તમને જો કંઈ એક્સપિરિયન્સ કરવા મળે તો અચૂક ખાજો એને. એની મીઠાશ, એની ક્રન્ચીનેસ, એની કુરકુરાપન ખૂબ જ જોરદાર રહેશે. તો મિત્રો હું પાછું થોડું તેલ ગરમ કરીશ. આપણું તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં નાખીશું રાઈ. 1 ચમચી જેટલી મેં રાઈ નાખી છે. રાઈ તમારે જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો. હું એમાં નાખીશ થોડી હળદર. હળદરને થોડી પકવ્યા બાદ આપણે એમાં કોબી નાખી દઈશું આપણે ઝીણી સમારેલી, અને એને તરત જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મિત્રો આ સંભારો બે રીતે થઈ શકે છે, એક તો કાચો પાકો અને ફૂલ પાકેલો. જો તમને સલાડ બી પસંદ હોય ને સંભારો બી પસંદ હોય, એનું મિની વર્ઝન તમારે જોતું હોય તો આને મીડિયમ પકાવજો, જેથી કરીને કોબીનો તમને ભરપૂર ટેસ્ટ આવશે. આ પ્રમાણે મીઠું નાખી દેજો. અને જો તમારે વડીલો માટે આ સંભારો બનાવો તો થોડો વધારે પકાવજો, જેથી કરીને બધા ખાઈ શકે. અને મને પર્સનલી છે આ સંભારો થોડો કડક પસંદ છે, એટલા માટે હું જ્યારે સંભારો અંદાજે 50% પાકી જાય ત્યારે જ આને ઉતારી લઉં છું.
જેથી કરીને આપણે ખાવા બેસીએ ત્યારે એનો થોડો ક્રંચ આવે અને સાવ સંભારો છે સોફ્ટ ન થઈ જાય. આમાં મરચું ન નખાય. જો તમે મરચાંવાળો બનાવો તો એ બી અલગ સંભારો છે, આનો બી અલગ ટેસ્ટ હોય છે. એકવાર આ રીતે ટ્રાય કરી લેજો, પછી મને કહેજો. તમારે મરચું નાખવું હોય તો તમે નાખી બી શકો છો, જે આ રીતે આપણે કોબીનો સંભારો નોર્મલી બનાવતો એમાં. અને મિત્રો બીજી બાજુ આપણે રોટલા બનાવીશું. આની પહેલાં મેં તમને ટીપીને રોટલા બનાવ્યા હતા. આજે વખતે હું તમને નીચે જે પાટલો હોય એના મદદથી ટીપીને રોટલા બનાવીશ. એટલે કે 2 રોટલાની અલગ અલગ રેસીપી આપણી પાસે થઈ જાય. ઘણા લોકોને ઓલે હાથથી બનાવતા નથી આવડતા. લોકોએ મને કોમેન્ટમાં બી કીધું હતું કે આ રેસીપી અમને શીખડાવજો. તો આપણો લોટ હોય છે મિત્રો, એને ખાસ મસળવો. બાજરાના લોટને એ ખૂબ જ મહત્ત્વનું હોય છે. જો તમે એ રીતે કરશો તો સારા રોટલા બનશે. જ્યારે તમારો લોટ ચીકાશ ભર્યો થઈ જાય અને એકદમ સાથે આવી જાય, હાથમાં તમારા ચીપકે નહીં, ત્યારે આ રીતે આપણે પાટલા ઉપર રાખી લોટ નાખી અને હળવી હળવી એને ફેલાવી લેશું. બિલકુલ હળવા હાથે ફેલાવી લેશું. તમે જોઈ શકો છો અને કઈ રીતે ફેલાવી રહ્યો છું. તો બિલકુલ આપણે હળવે જે ફરતી બાજુ છે એ કોર એને એકદમ ઝીણી કરી લેશું, જેથી કરીને જાડી ન રહીએ અને આપણો રોટલો સારો એવો થાય. જ્યારે આપણી તાવડી ફૂલ ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં નાખી દઈશું. આમાં ટેમ્પરેચરનું મહત્ત્વ ખૂબ જ હોય છે. જો ટેમ્પરેચર ઓછું રહે છે તો રોટલો સારો નથી થતો, અને ટેમ્પરેચર અતિશય હોય છે તો રોટલો તરત બળી જાય છે. તો એટલા માટે અહીંયા ખાસ મહત્ત્વ હોય છે ટેમ્પરેચરનું. રોટલો જેટલું વધુ ટેમ્પરેચર એટલો જનરલી સારો થતો હોય છે, તો એ ખાસ યાદ રાખજો. તો આ રીતે આપણે ચેક કરી લઈશું. જ્યારે જુદો પડી જાય ત્યારે આપણે એને ફેરવી દઈશું. રોટલો થોડો વધારે શેકાઈ જાય તો એનાથી કોઈ ડરવાની જરૂર રહેતી નથી, કારણ કે એની એક સુગંધ હોય છે, એનો ટેસ્ટ હોય છે. રોટલીની જેમ આમાં કડવાશ નહીં આવે, આમાં ઉલટાની મીઠાશ આવશે. તો તમે જોઈ લો, મારો રોટલો બિલકુલ પાકી ગયો છે. તો હવે એને ઉતારી લઈશ. એકદમ આપણે પતલો બનાવ્યો છે. ઘણા લોકોને જાડો રોટલો પસંદ હોય તો તમે એ બી બનાવી શકો છો. તો મિત્રો આપણે થાળીને સજાવવાની શરૂઆત કરીશું. આપણે એક બાજુ છે લૂણીની ભાજી, બાજરાનો રોટલો, અને બીજી બાજુ છે એકદમ દેશી કોબીનો સંભારો. તો મિત્રો હું મારા ખાવાનો આનંદ માણું છું, અને હું આશા કરું છું કે આ રેસીપી તમને પસંદ આવી હશે. પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, આ વિડીયોને શેર કરો. અને મિત્રો હું આશા કરું છું કે આપણે આ રેસીપીને આગળ લઈ જાય, અને મને એવી પૂરી ખાતરી છે કે એટલીસ્ટ 5000 લોકો આ વિડીયોને લાઇક કરશે. અને તમે વધુને વધુ ગ્રુપમાં તમારા શેર કરો, જેથી કરીને આવી જૂની રેસીપી છે એ વધુ લોકોને મળી રહે. તો ચાલો, થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર. આવજો. ફરી મળીશું એક આવી જ રેસીપી સાથે. થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર.